गुड मॉर्निंग स्टूडेंट्स। हमें जो रीते आपने आना पहले लास्ट टाइम वीडियो जो तो आप शूँ कह आप एमसीक्यू सीस्टम वीडियो तो एमसीक्यू क्वेश्चन्स सेमिस्टर वन में क्वेश्चन नंबर 1 to 34 एवं रीते अपने आ सेकेंड वीडियो आप स्टार्ट करें एम क्वेश्चन नंबर 35 to 70 35 to 70 सुधीना क्वेश्चन आप मतलब कि कवर करूँ जो प्रमाण कीधु ए प्रमाण लास्ट विडियो में जयरे आप सॉल्व करवा बैसी तो तुम्हारी पास चौपड़ी होटू चौपड़ी कम्पलसरी लेने बेसवा है बने सेमिस्टर ने सेमिस्टर वन और सेमिस्टर टू की जोड़े शूँ क्या एसाइनमेंट ने प्रिंटआउट हो एमसीक्यू तो ये सारा में सारूँ है तो तब ने मोबाइल से यूज कर सको बराबर। चलो स्टार्ट करूँ आज क्वेश्चन। फर्स्ट क्वेश्चन है पहला क्वेश्चन की बात करिए पहला क्वेश्चन में शूँ पूछेलू है फिलर गेज उपयोग शू है व्हाट इज द यूज ऑफ अ फिलर गेज बराबर। बेसिकली जो है तो फिलर गेज आप वर्कशॉप में अवेलेबल है बट समहाउ प्रेक्टिकल में नहीं आई सकी आप कंडीशन हाल की कंडीशन एट उपयोग नहीं कर सके। चौपड़ी वाइज आप जुए तो तुम्हारी सेमिस्टर टू की चौपड़ी में पेज नंबर 160 शोधो 160 नंबर पेज पर यह टॉपिक आपेलो है एम लखेलू है बिल्कुल क्लियर अक्षरे कि फिलर गेज जेना वपराय एम वस्तु आपेली है कि फिलर गेज उपयोग बे मैचिंग पार्ट्स वच्चे गैप ने चेक करवा थाय रीते फॉर एक्जाम्पल आप एक बात करिए कि आ एक वर्कपीस है बराबर अने आ एक वर्कपीस है आ बने वर्कपीस एक बीजा पर स्लाइड थी चालता हो घसाई चालता हो तो बने वच्चे कई क्लियरेंस हे तो ज घसाई चाली सकते तो आज गेप है हूँ वर्नियर कैलिपर थी माइक्रोमीटर थी मेजर नहीं कर सकते देट मीन्स कि एक फिलर गेज की रचना आए आकृति जोशो पेज पर एक्जेक्ट ख्याल आई हे 160 नंबर पेज है और 161 तमने एक्जेक्ट ख्याल आश् कि उपयोग शू है इन आकृति केवी हो उपयोग शू आ डी ऑप्शन आशे शू कह चेक द गैप बिट्वीन द मैचिंग पार्ट्स। ओके सैकेंड नंबर क्वेश्चन क्वेश्चन नंबर 36 हाँ शूँ कह नीचे आप डायल कैलिपर में मेजरमेंट के मैं गई काले तमने वीडियो में कीधु तो आना पहला वीडियो में कि अमुक छोकरा ने माइक्रोमीटर में वर्नियर कैलिपर माप लेवा प्रॉब्लम्स आता हो तो मैं वस्तु मैंने ग्रुप में मैसेज लखी मूकशो तो हूँ कदाच एन वीडियो बनाई तमने फरी मोकली आपीश कि आना मेजरमेंट केव रीते लई शकाय केम के मोस्टली एवं बने कि घनीवार प्रश्नों अंदर कोईपण एक मेजरिंग इंस्ट्रूमेंट आपने माप घनीवार पूछेलू हुए एटले प्रॉब्लम्स ना फेस करव पड़े तो आप एना पर आग मतलब कि तैयारी कर लीशू। आज माप है माप तमने शूँ क्या डिटेल वाइज जो हो तो आप सेमिस्टर वन की चौपड़ी में पेज नंबर 137 137 नंबर पेज पर आपेलू है यू माप है 26.2 थे के 26.2 शूँ कह कि आकृति जुवाईशू तो जो आप पेली रीते जुवाइए कि 26.02 सर क्या थी तो जुओ ध्यान आपवानी अंदर आ बाजू आ शू कह कि आज गए आ 20 है 20 पची एक राइट एट 25 देखाय 25 पची एक वेल्यू 0.05 है आज रोटेशन है रोटेशन आखू फरी आत हे एट के एक उमराई 26.2 हजूप जो है डीप में जुव कीधे प्रमाण चौपड़ी में पेज नंबर 137 पर आना आंसर तमने जोवा मळी जशे। 37 नंबर क्वेश्चन शूँ कह कि वट ऑपरेशन इज कैरिड आउट इन अ गैंग ड्रील मशीन। गैंग ड्रील मशीन द्वारा क्यों ऑपरेशन करवामां आवतुं होय छे गैंग ड्रील मशीन एटले शू छे जेमां मल्टी स्पिंडल आपेला होय एक ज ड्रील मशीन होय एमां मल्टी स्पिंडल आपेला होय छे तो एने शू कहेवाय छे गैंग ड्रील मशीन कहेवामां आवे छे। चोपड़ी में तमे जोशो तो पेज नंबर 147 पर आपेलू छे 147 नंबर पेज पर वस्तु आपेली छे आपणाने सेमिस्टर वन एमां जोशो ऊपर ड्रील मशीन रचना बताई है लखेलू है कि आ प्रकार मशीन ज्यां आग सतत ऑपरेशन करवाना हो त्यां स्पिंडल तेवा स्पिंडल ने स्पिंडल गति मेळवा माटे सामान्य रीते उपयोग में लेवामां आवे छे। ऑप्शन ज्यारे आपणे चेक करीशुं तो के शू आपेलू छे कि शू कहेवाय ड्रीलिंग क्रमिक संचालन एटले के एना वन बाय वन स्टेप बाय स्टेप ऑपरेशन करवा जेम के एक ड्रील एक ज मशीन की मदद थी ड्रीलिंग काउंटर सीकिंग काउंटर बोरिंग टैपिंग वगैरह ऑपरेशन करने की जरूर पड़े त्यारे मारे आ मशीन उपयोग करवो पड़े छे। क्वेश्चन नंबर 38 व्हाट इज द इंटरनल पार्ट ऑफ अ स्टॉक इन अ वर्नियर बेवल प्रोटेक्टर। वर्नियर बेवल प्रोटेक्टर नी अंदर वर्नियर बेवल प्रोटेक्टर अंदर क्यों भाग है जो स्टॉक साथ जोड़ेलो रहे छे पेज एज सेमिस्टर वन में पेज नंबर 133 जोशो पेज नंबर 133 तो एनी अंदर आपेलू छे 133 ऊपर शूँ कह डायल आपेलू ऊपर जो डायल ने डिक्स पर राखवामां आवे छे अने तेनी साथे स्टॉक जोड़ायेलो होय छे जेथी जे ते खूणानुं माप योग्य रीते लई शकाय छे एटले आमां शू आंसर आवशे तमारो आनो जे आंसर छे तमारो शू आवशे तो कि तमारो एमां डिस्क आंसर आवशे शू आवशे डिस्क बराबर डायल डिस्क जे आपेलू छे ते एना पछीनो क्वेश्चन नंबर 39 नंबरनो क्वेश्चन एमां आपेलू छे कि नीचे आपेला आकृति में एक्स तरीके दर्शायेलो भाग कयो छे। आकृति आपणे दर्शायेली छे शू छे सेनी आकृति छे एक्चुअल में आकृति अपनी फाइल नी छे
બરાબર. ફાઇલની અંદર હેન્ડલ છે, પણ હેન્ડલ જે ભાગ છે એ તો અહીં દર્શાવવામાં આવે, આને હેન્ડલ કહેવાશે. પણ હેન્ડલને શું કહેવાય કે બગડી જવાથી અથવા તો હેન્ડલને ફાટી જવાથી બચાવવા માટે એક લોખંડની રિંગ જેવી રચના આપવામાં આવે છે. આ રચનાને બેસિકલી ફેરુલ કહેવાય છે. શું કહેવાય છે? ફેરુલ કહેવાય છે. બુક્સ વાઇઝ તમારે જોવું હોય તો બુક્સમાં તમે સેમિસ્ટર વનમાં પેજ નંબર 58 કાઢશો, 58 નંબરનું પેજ આપેલું છે, એમાં તમને એની ફાઇલની રચના આપેલી છે કે 58 નંબરના પેજ ઉપર ફાઇલની આકૃતિમાં એમાં ફેરુલ દર્શાવેલું છે. ઓકે, એ તમને જોવા મળી જશે. દેટ મીન્સ આપણે જે આપણે જે અત્યારે પ્રશ્નો સોલ્વ કરીએ એના પરથી એવું ધીમે ધીમે સાબિત થાય છે કે તમારી બુક્સમાં જે મતલબ આપણા જેટલા પણ પ્રશ્નો આમાં એસાઇનમેન્ટમાં છે એ મોસ્ટલી પ્રશ્નોનો સમાવેશ બુક્સમાં થઈ જાય છે. એટલે તમારે બુક્સને લીટી એકવાર સ્ટડી કરીને અને પછી જ તમારે એને મતલબ કે પર્ટિક્યુલર શું કહેવાય આગળના જે ક્વેશ્ચન છે એ સોલ્વ કરવાના થાય છે. એટલે બુક્સને ખાસ તમારે જોડે રાખવાની છે. હંમેશા બુક્સને વારંવાર રીડ કરશો તો તમને વધારે વસ્તુનો ખ્યાલ આવી જશે. ક્વેશ્ચન નંબર 40 નંબરનો ક્વેશ્ચન, વિચ ફાઇલ ઇઝ યુઝ ટુ મેક અ જોબ ટુ ક્લોઝ ધ ફિનિશિંગ સાઇઝ. જોબને ફિનિશિંગ સાઇઝની નજીક શું કહેવાય કે ફાઇલિંગ કરવા માટે કઈ ફાઇલનો ઉપયોગ કરવામાં આવે છે? ફાઇલનો ટોપિક છે, બે પેજ પાછળ પલટાવો છો એટલે પેજ નંબર 62 આપેલું છે. 62 નંબરના પેજમાં સેકન્ડ કટ ફાઇલ જુઓ. તેનો ઉપયોગ જોબને જ્યારે ફાઇનલ ફિનિશિંગ કરવાનું હોય ત્યારે તે પહેલાં કરવામાં આવે છે. એટલે આમાં ફાઇલ કઈ આવશે? સેકન્ડ કટ ફાઇલ આવશે. કઈ ફાઇલ આવશે? સેકન્ડ કટ ફાઇલ આવશે. 41 નંબરનો ક્વેશ્ચન શું આપેલું છે? વિચ ફાઇલ ઇઝ અ પેરેલલ એજીસ થ્રુ આઉટ ધ લેન્થ. એટલે કે સંપૂર્ણ લંબાઈમાં કઈ ફાઇલ એવી હોય છે કે જેને શું કહેવાય કે એક સમાંતર તેની પહોળાઈ આપવામાં આવે છે. પેજ નંબર 65 સેમિસ્ટર 1 એમાં હેન્ડ ફાઇલ આપેલું છે. આ ફાઇલનો આડછેદ ફ્લેટ ફાઇલ જેવો હોય છે, પરંતુ તેની ધાર પહોળાઈમાં પ્રમાણમાં ફાઇલની લંબાઈ સુધી સમાંતર હોય છે. બરાબર, એટલે એમાં કઈ ફાઇલ આવશે? તમારી હેન્ડ ફાઇલનો ઉપયોગ થશે. 42 વોટ ઇઝ ધ મટીરિયલ ટુ મેન્યુફેક્ચર અ બેન્ચ વાઇઝ. બેન્ચ વાઇઝને કયા મટીરિયલમાંથી બનાવવામાં આવે છે? 42 નંબરનો ક્વેશ્ચન આપણને પૂછેલો છે, એટલે બેન્ચ વાઇઝનો ટોપિક આપણે કાઢીશું. તો ચોપડીમાં તમને 44 નંબરના પેજ ઉપર મળી આવશે તે ફર્સ્ટ સેમિસ્ટરમાં, સેમિસ્ટર 1 પેજ નંબર 44, એમાં તમને બેન્ચ વાઇઝ લખીને આપેલું છે. બેન્ચ વાઇઝમાં શું આપેલું છે જુઓ. બેન્ચ વાઇઝની રચના જે આપેલી છે એમાં જ લખેલું છે સેકન્ડ લાઇનમાં. શું કહેવાય કે આ વાઇસને બેન્ચ વાઇઝ કહેવામાં આવે છે. બેન્ચ વાઇઝને કાસ્ટ આયરન અથવા કાસ્ટ સ્ટીલમાંથી બનાવવામાં આવે છે. તો આપણને કાસ્ટ આયરનનો ઓપ્શન આમાં આપેલો છે, ઓપ્શન ડી. તો આનો જવાબ શું આવશે? કાસ્ટ આયરનનો આન્સર આવશે. આગળ વધીએ. ક્વેશ્ચન નંબર 43 43 નંબરના ક્વેશ્ચનમાં, વિચ માર્કિંગ મીડિયા ઇઝ અ પ્રોવાઈડ અ ક્લિયર લાઇન ઓન ધ મશીનિંગ સરફેસ. મશીનિંગ કરેલી જે સરફેસ હોય છે એ મશીનિંગ કરેલી સરફેસ ઉપર ક્લિયર લાઇન જોવા માટે કયા માર્કિંગ મીડિયાનો ઉપયોગ કરીશું? માર્કિંગ મીડિયા ઘણા બધા બહુ પ્રકારના હોય છે. 4-5 પ્રકારના માર્કિંગ મીડિયા આપણે આગળ આપણી ચોપડીમાં ભણી ગયા છે. સેમિસ્ટર 1ની ચોપડીમાં પેજ નંબર 90 કાઢજો, એની અંદર પર્સિન બ્લુ આપેલું છે. આ પ્રકારના માર્કિંગ મીડિયા દ્વારા ઘણી સ્પષ્ટ લાઇન મેળવી શકાય છે અને તેનો ઉપયોગ ફાઇલિંગ અથવા મશીનની ફિનિશ થયેલી સપાટી માટે કરવામાં આવે છે. એટલે આનો આન્સર શું આવશે? તમારો પર્શિયન બ્લુ, મારો જે મતલબ કે માર્કિંગ મીડિયા છે એ આના માટે ઉપયોગ થશે. ક્વેશ્ચન નંબર 44 નંબરના ક્વેશ્ચનમાં પૂછેલું છે કે વોટ ઇઝ ધ પર્પઝ ટુ સ્લોટ પ્રોવાઇડેડ ઇન ધ સ્લોટેડ એંગલ પ્લેટ. એંગલ પ્લેટનો પ્રશ્ન પૂછેલો છે કે સ્લોટેડ એંગલ પ્લેટમાં સ્લોટ આપવાનો હેતુ શું છે? ક્વેશ્ચન એવું પૂછવા માગે છે. બેસિકલી ઘણા બધા ઓપ્શન આમાં આપતા હોય છે દર વખતે, જેમ કે આમાં તમને આપેલા છે કે શું કહેવાય કે જોબને પકડવા માટે, પછી ઇઝી ટુ હેન્ડલિંગ, વજન ઘટાડવા માટે, સારા દેખાવ માટે. સારો દેખાવ કરવો અને વજન ઘટાડવું એનો કોઈ મિનિંગ છે નહીં, કેમ કે એન્જિનિયરિંગ વર્કઆઉટમાં ભલે વજનને કોઈ નિષ્પત નથી, પરંતુ જે વર્ક છે વર્ક પ્રોપર થવું જોઈએ. એટલે શું થશે આમાં? તું ક્લેમ્પિંગ ધ જોબ. ઘણીવાર જોબ એવો મતલબ કે વિકટ સાઇઝનો હોય છે કે બિલકુલ અટપટી સાઇઝનો જોબ આવી જાય છે, તો એને માર્કિંગ પરફેક્ટ કરવું હોય તો મારે એ પ્રમાણે જોબને ક્લેમ્પ કરવો પડે. રેક્ટેંગલ જોબ આવી જાય તો સ્વાભાવિક છે આપણે બનાવી છે એ પ્રમાણે કે વાઇસ તમારા માર્કિંગ ટેબલ ઉપર જે સરળતાથી ઊભો રહી શકે છે. પરંતુ એ જોબ જો અટપટો આવી જાય, હું તમને કહું કે કોઈ રાઉન્ડ જોબનું માર્કિંગ કરવાનું છે, તો રાઉન્ડ જોબનું માર્કિંગ કરતા રહે મેં તેને હાથથી પકડવો શક્ય નથી થતો. મારે એને પર્ટિક્યુલર નાના નાના બોલ્ટોની મદદથી અને એને એંગલ પ્લેટ ઉપર ક્લેમ્પ કરવો પડે, તો જ હું એને શું કહેવાય કે આપણે એનું મતલબ પરફેક્ટ માર્કિંગ કરી શકું છું. તો આનો ઉપયોગ શું થશે? કેમ સ્લોટ આપવામાં આવે છે? જોબને ક્લેમ્પ કરવા માટે. પછી આપેલું છે 45 નંબરનું ક્વેશ્ચન, વિચ કેલિપર ઇઝ યુઝ ટુ માર્ક આઉટ ઓફ અ સેન્ટર ઓફ અ રાઉન્ડ બાર. રાઉન્ડ બારનું સેન્ટર શોધવું હોય તો નીચે આપેલા કેલિપરમાંથી કયા કેલિપરનો ઉપયોગ કરવામાં આવે છે? ચોપડી કાઢશો. તમારા ચોપડીમાં સેમિસ્ટર 1માં પેજ નંબર 74 આપેલું છે. 74 નંબરનું પેજ તમે જ્યારે જોશો તો એમાં તમને આપેલું છે જેની કેલિપર છે એમ, તો પાછળના પેજ પર સ્ટાર્ટ થાય છે 73 ઉપર. શું કહેવાય કે આ કેલિપરનો ઉપયોગ માર્કિંગને લેઆઉટ માટે થાય છે. આ કેલિપરને આ ખાસ ધ્યાન રાખજો કે
73 નંબરના પેજ ઉપર જેની કેલિપર આપેલું છે એમાંના અધર્સ નેમ આવેલા છે. જેની કેલિપરને હર્મોફ્રોડાઇટ કેલિપર, ઓડલેક કેલિપર થી પણ ઓળખવામાં આવે. આના બીજા અન્ય નામ છે, ઘણીવાર પ્રશ્નમાં પૂછી લે છે, બરાબર. તો એનો ઉપયોગ જુઓ પાછળ 74 નંબરના પેજ ઉપર, જેની કેલિપરનો ઉપયોગ, બરાબર. એમાં સેકન્ડ ઉપયોગ છે રાઉન્ડ બારનું સેન્ટર શોધવા માટે. તો કયો કેલિપર વપરાશે આમાં? જેની કેલિપર. કઈ કેલિપર વપરાશે આમાં? જેની કેલિપર. બીજા બધા કેલિપરની વાત કરીએ તો ઇનસાઇડ કેલિપર હશે, આંતરિક માપ લેવા માટે જશે. આઉટસાઇડ કેલિપર તો બાહ્ય માપ લેવા માટે. ફર્મ જોઈન્ટ એ કેલિપરનો પ્રકાર નથી, પરંતુ કેલિપરના જોઈન્ટનો પ્રકાર છે, ફર્મ જોઈન્ટ અને સ્પ્રિંગ જોઈન્ટ. ક્વેશ્ચન નંબર 46 નંબરનો ક્વેશ્ચન જુઓ. શું આપેલું છે કે નીચે આપેલા પ્રશ્ન, નીચે આપેલી આકૃતિમાં એક્સ તરીકે જે ભાગ દર્શાવેલો છે 46 નંબરમાં, એક્સ તરીકે ભાગ કયો છે? ત્યાં જ ચોપડીમાં જુઓ, 70 નંબરના પેજ ઉપર આકૃતિ આપેલી છે. ડિવાઈડર છે, બરાબર. ડિવાઈડરની આકૃતિ મળી ગઈ. એમાં જો એક્સ તરીકે ભાગમાં ફલક્રમ રોલર લખેલું છે, ફલકમ, બરાબર. એને કદાચ છે ને, જો ફલકમ ના આપે તો એને પીવેટ પણ કહેવાય છે, રિવેટ નહીં બટ પીવેટ, જે ફિક્સ નથી હોતી પરંતુ એક વચ્ચે શું કહેવાય કે બળનું કાર્ય કરે છે, જે એનું સેન્ટર પોઈન્ટ હોય છે તે, તો એને શું કહેવાશે? ઓપ્શન ડી આવશે. શું આવશે? ફલકમ એને કહેવાશે. 47 નંબરનો ક્વેશ્ચન જુઓ. 47 નંબરના ક્વેશ્ચનમાં શું પૂછેલું છે કે નીચે આપવામાં આવેલી આકૃતિ શેની છે, બરાબર. તમારી ચોપડીમાં પેજ નંબર 68 શોધશો, 68માં સૌથી નીચેનો ટોપિક આપેલો છે યુનિવર્સલ બેવલ ગેજ. મળી ગઈ આકૃતિ, સેમ મેચ થઈ જાય છે. તો શું છે આ યુનિવર્સલ બેવલ ગેજ છે? એના ઉપરનો ગેજ જોયેલો છે, એમાંથી એક બ્લેડ કાઢી નાખવામાં આવે નીચેની સ્ટોકવાળી, તો એ શું બની જશે? બેવલ ગેજ. પરંતુ આ આકૃતિ શેની છે? યુનિવર્સલ બેવલ ગેજની આકૃતિ આપણને દેખાય છે. ક્વેશ્ચન નંબર ફોર્ટી એટમાં આપણને એવું પૂછેલું છે, શું પૂછેલું છે કે વિચ ઇઝ ધ યુઝ ફોર ફાઇલિંગ નેરો ગ્રુવ્સ એન્ડ અબાઉ 10 ડિગ્રી એંગલ્સ. એટલે કે 10 ડિગ્રી અથવા તેથા 10 ડિગ્રીના એંગલમાં અથવા તેથી ઓછી, મતલબ કે એંગલમાં, ખૂણામાં ફાઇલિંગ કરવી હોય તો મારે કઈ ફાઇલનો ઉપયોગ કરવો જોઈએ, એવું આપણને પૂછેલું છે. હવે આપણે ટ્રેન્ગ્યુલર ફાઇલ તો ભણી ગયા છે, પરંતુ ટ્રેન્ગ્યુલર ફાઇલના ત્રણેય ખૂણા 60-60 ડિગ્રી આપવામાં આવે છે. તો 10 ડિગ્રીથી ઓછા આપણે એંગલ પર ફાઇલિંગ કરવા માટે શું આવશે? તો જુઓ, એના પાછળનું પેજ પલટાવો, 67 નંબરનું પેજ પલટાવીને જુઓ. એમાં શું આપેલું છે? નાઇફ એજ ફાઇલ આપેલું છે 7 નંબરના પોઈન્ટમાં. એમાં આપેલું છે ઉપયોગ સાંકડા ગ્રુ અને 10 ડિગ્રી કરતાં વધારે ખૂણાનું ફાઇલિંગ કરવા માટે આ ફાઇલનો ઉપયોગ થાય છે. તો મારી કઈ ફાઇલ આવશે આમાં? નાઇફ એજ ફાઇલ આવશે. કઈ ફાઇલ આવશે? નાઇફ એજ ફાઇલ. ઓપ્શન ડી આવશે. મળી ગયું. ક્વેશ્ચન નંબર 49 નંબરનો ક્વેશ્ચન. નેમ ઓફ ધ ડિફેક્ટ ધેન કેસ ઓન અ મેટલ ચિપ્સ આર અ ક્લોગ બિટવીન ધ ટીથ ઓફ ધ ફાઇલ. એવું પૂછેલું છે કે ફાઇલની વચ્ચે ફાઇલિંગ કરતા સમયે નાના નાના દાંત કણ ફસાઈ જાય છે, નાના નાના કણ ફસાઈ જાય છે. આ કણ ફસાઈ જવાની જે, મતલબ કે ખામી હોય છે, આ ખામીને શું કહેવાય છે? એવું આપણને પૂછેલું છે. બેસિકલી આપણી ચોપડીમાં વસ્તુ પોઈન્ટ નથી દર્શાવેલો, બટ આ જે ટોપિક છે એને આપણે ફાઇલની પિનિંગ કહીશું. શું કહેવાશે? ફાઇલની પિનિંગ કહેવાશે. જ્યારે તમે ઘણીવાર ચેક કરીશું, આપણે શું કહેવાય કે પ્રેક્ટિકલ કરતા હોય ત્યારે બહુ દબાણપૂર્વક ફાઇલિંગ કરો ને, તો ફાઇલના જે દાંતા હોય છે એની વચ્ચે જોબના કણ ફસાઈ જતા હોય છે, જેથી જોબનું ફિનિશિંગ બગડી જાય છે. અને શેના વડે ફાઇલ સાફ કરવામાં આવે છે? તો કે ફાઇલ કાર્ડ વડે તેને સાફ કરવામાં આવે છે. કદાચ ક્વેશ્ચન પૂછી લે કે ફાઇલની પિનિંગને દૂર કરવા માટે શેનો ઉપયોગ થાય છે, તો ફાઇલ કાર્ડનો ઉપયોગ કરવામાં આવે છે. એના પછીનો ક્વેશ્ચન છે, શું છે કે વિચ ચીઝલ ઇઝ યુઝ ટુ કટિંગ અ ઓઇલ ગ્રુવ્સ. નીચે આપેલી ચીઝલમાંથી કઈ ચીઝલનો ઉપયોગ ઓઇલ ગ્રુવ કાપવા માટે તેનો ઉપયોગ કરવામાં આવે છે? તો ઓઇલ ગ્રુવ કટિંગ કરવા માટે પેજ નંબર 86 કાઢો. 86 નંબરના પેજ ઉપર પહેલી જ લાઈન આપેલી છે, જુઓ, ફર્સ્ટ લાઈન આપેલી છે. કઈ ચીઝલ છે? આ ચીઝલનો પ્રકાર કયો છે? હાફ રાઉન્ડ નોઝ ચીઝલ છે. આ પ્રકારની ચીઝલ બેરિંગની અંદર ઓઇલ ગ્રુ કટિંગ કરવા માટે ઉપયોગ થાય છે. તો આમાં કઈ ચીઝલ આવશે? હાફ રાઉન્ડ નોઝ ચીઝલ એનો આન્સર, તમારો સી આન્સર આવશે. દરેક ફાઇલનો ઉપયોગ તમે, જેટલા પણ ઘણીવાર સ્ટુડન્ટ શું કરે છે કે તમને હોમવર્ક આપવામાં આવે તો તમે એને ડાયરેક્ટલી લખી નાખો છો, બટ તમે એના, મતલબ કે જે મેઇન એનો જે, મતલબ ભાર આપવાનો પોઈન્ટ છે, એના પર તમે કોઈ ભાર નથી આપતા. ઘણીવાર એવું, મતલબ, બન્યું છે. તો શું છે કે એ લખવાની વસ્તુ બરાબર છે, બટ તમે જ્યાં સુધી એના પોઈન્ટ ટુ પોઈન્ટ પ્રિફર નહીં કરો, દરેક પોઈન્ટે અમુક એવો પોઈન્ટ હોય છે જેના આન્સર દર વખતે મળી આવતો હોય. જેમ કે હું ચીઝલની વાત કરું, તો ચીઝલમાં તમને દરેક ચીઝલનો ઉપયોગ ખબર હોવો જોઈએ. ફ્લેટ ચીઝલનો ઉપયોગ સામાન્ય કાર્યો માટે થાય છે, ક્રોસકટ ચીઝલનો ઉપયોગ ગ્રુપ, શું કહેવાય કે કોર્નર સાફ કરવા માટે થાય છે, હાફ રાઉન્ડ નો ચીઝલ જે છે એનો ઉપયોગ ઓઇલ ગ્રુ કાપવા માટે, વેબ ચીઝલનો ઉપયોગ જે છે ચેન ડ્રિલિંગ માટે. તો આ બધી જે એના યુઝ છે એ મહત્ત્વના છે, અને એ જ ઘણીવાર પ્રશ્નમાં પૂછાઈ જતા હોય છે. ક્વેશ્ચન નંબર 51, આ ફાઇલનું નામ દર્શાવો.
આ જે ફાઇલ છે એ સ્પેશિયલ ફાઇલ્સના અંડરમાં આવે છે. આગળ પણ એક આવો પ્રશ્ન આવશે, આપણે બે પ્રશ્ન અત્યારે બાકી રાખીશું, આપણે એને પછી સોલ્વ કરીશું. જે તમારો આગળ જેમ સિલેબસ વધશે એમ આપણે પછી સોલ્વ કરીશું. ક્વેશ્ચન નંબર 51 આપણે એકવાર પેન્ડિંગ રાખીશું. ક્વેશ્ચન નંબર 52 52 નંબરનો પ્રશ્ન, નીચે આપેલી આકૃતિ શેની છે? નીચે આપવામાં આવેલી આકૃતિ શેની છે? ઓલમોસ્ટ તમને આના માટે એમ તો ચોપડીની જરૂર ના પડવી જોઈએ, પણ છતાં પણ આપણે ચોપડી એકવાર જોઈ લઈએ. તો ક્વેશ્ચન પેજ નંબર 46 સેમિસ્ટર 1માં 46 નંબરના પેજ ઉપર આપેલું છે. કયું વાઇઝ છે? પિન વાઇઝ આપેલો છે. શું આપેલું છે? પિન વાઇઝ. ઉપયોગ શું છે આનો? ઉપયોગ એ જ છે કે નાના આકારના, બિલકુલ રાઉન્ડ આકારના જોબ હોય અને એના પર બહુ ઓછું વજન આવતું હોય અને ઓછું હળવા કાર્ય માટે ઉપયોગ કરવો હોય તો પિન વાઇઝનો ઉપયોગ કરવામાં આવે છે. આપણું ડ્રિલ ચક કેવી રીતે કામ કરે છે, ડ્રિલ પકડવાનું, એવી જ રીતે એ જ મતલબ કે પદ્ધતિથી નાના નાના જોબ પકડવા માટે પિન વાઇઝનો ઉપયોગ થાય છે. 53 નંબરના પ્રશ્નમાં એવું પૂછેલું છે કે શું કહેવાય કે હેવી ડ્યુટી વિચ ગ્રાઇન્ડિંગ મશીન ઇઝ યુઝ ફોર અ હેવી ડ્યુટી વર્ક. સેમિસ્ટર બેની અંદર તમારું શું કહેવાય કે પેજ નંબર 154 154 નંબરનું પેજ જુઓ. 154 નંબરના પેજમાં સેકન્ડ ટોપિક આપેલો છે, શું કહેવાય, પેડેસ્ટલ ગ્રાઇન્ડિંગ. એમાં પહેલી જ લાઇન છે, પેડેસ્ટલ ગ્રાઇન્ડરને બેઝ એટલે કે પેડેસ્ટલ પર માઉન્ટ કરવામાં આવે છે, જેને ભોયતળિયા સાથે ફાસ્ટનિંગ કરવામાં આવે છે. આ ગ્રાઇન્ડરનો ઉપયોગ ભારે કાર્યો માટે થાય છે. તો હેવી ડ્યુટી માટે કયું ગ્રાઇન્ડર વપરાશે? પેડેસ્ટલ ગ્રાઇન્ડરનો ઉપયોગ કરવામાં આવે છે. એના પછીનો છે 54 નંબરનો ક્વેશ્ચન, શું છે, ચેન ડ્રિલિંગ વિચ સીઝર ઇઝ યુઝ ટુ સેપરેટિંગ અ મટીરિયલ્સ આફ્ટર ધ ચેન ડ્રિલિંગ. ચેન ડ્રિલિંગ થઈ જાય તો ચેન ડ્રિલિંગ થઈ ગયા પછી શું કહેવાય કે ધાતુને દૂર કરવા માટે કઈ ચીજનો ઉપયોગ થશે, હમણાં જ આપણે થોડા પહેલાં વાત કરી હતી એ જ પ્રમાણે પેજ નંબર 86 જોઈ લો. એની અંદર 86 નંબરના પેજ ઉપર તમને વસ્તુ આપેલી છે. શું આપેલું છે? 5 નંબરના પોઈન્ટમાં કે આ ચીજલનો ઉપયોગ ફિટર દ્વારા ખૂબ વધારે કરવામાં આવે છે, તેનો ઉપયોગ ચેન ડ્રિલિંગ બાદ ધાતુને અલગ કરવા માટે ઉપયોગ થાય છે. એટલે એમાં કઈ ચીજલ આવશે? વેબ ચીજલ આવશે. કઈ ચીજલ આવશે એમાં? વેબ ચીજલ. ક્વેશ્ચન નંબર 55 શું કહેવાય, વિચ ફાઇલ ઇઝ યુઝ ફોર ધ રિશાર્પનિંગ ધ ટીથ ઇન અ વુડ વર્કિંગ. એકચ્યુઅલમાં આનો જે આન્સર છે મિલ સો ફાઇલ આવશે, પણ જે રીતે આપણે 51 નંબરનો ક્વેશ્ચન બાકી રાખ્યો હતો એ રીતે આ ક્વેશ્ચન આપણે એકવાર હમણાં બાકી રાખીશું, કેમ કે સ્પેશિયલ ફાઇલ્સમાં જશે, જે ચેપ્ટર આપણો હજુ આ સમય આમાં સમાવેશ થયો નથી. 56 નંબરનો ક્વેશ્ચન શું કહેવાય કે વેર વિલ બી ધ વેટ ઓફ ધ હેમર આર ધ સ્ટેમ્પ, એટલે કે હેમરનું વજન ક્યાં દર્શાવાય છે. અને પહેલાં આપણે જે વિડીયો જોયો હતો ફર્સ્ટવાળો, એની અંદર તમને લખીને સમજાવ્યું હતું કે આ ભાગને ચીક કહેવાય છે, જેની ઉપર હેમરનું વજન અને નામ વગેરે દર્શાવવામાં આવે છે. છતાં પણ જોવા માંગીએ તો પેજ નંબર 36 ઉપર, સોરી પેજ નંબર તમારું સેમિસ્ટર 1માં જે છે એ 36 નંબરનું પેજ જોઈ લો એકવાર, એમાં ભાગ દર્શાવેલા છે. એમાં ઉપર પહેલો જ ભાગ છે ચીક. ચીક એ હેમરનો હેડ, હેમરના હેડનો વચ્ચેનો ભાગ છે, જ્યાં હેમરનું વજન આપવામાં આવે છે અને હેમરના આ ભાગને સોફ્ટ રાખવામાં આવે છે. એટલે કયા ભાગમાં દર્શાવાશે વજન ને બધું? ચીકવાળા ભાગમાં દર્શાવવામાં આવશે. ક્વેશ્ચન નંબર 57 ગઈકાલે તમને આ વિશે બહુ મેં ડીપલી માહિતી સમજાવી આપી હતી, આપણે ખાલી એને રેન્ડમ એકવાર જોઈ લેવાનું છે. ચોપડીમાં પેજ નંબર 87 શોધી લો. ચોપડીમાં પેજ નંબર 87 એમાં ચીઝલ વિશે આપેલું છે અને આપણાને પ્રશ્ન શું પૂછે એ સમજો. હવે વોટ વિલ બી ઇફેક્ટ ઇન ધ ક્લિયરન્સ એંગલ ઇફ ક્લિયરન્સ એંગલ લેસ દેન ધ શું કહે લેસ દેન રેકમેન્ડ અને એંગલ વેલ ચિપિંગ. એટલે કે ચિપિંગ કરતા સમયે જો ક્લિયરન્સ એંગલ શું કહે કે ઓછું રાખવામાં આવે બરાબર, તો શું અસર થશે? 87 નંબરના પેજમાં એક ટોપિક આપેલો છે વચ્ચે, ઇફેક્ટ ઓફ ધ ક્લિયરન્સ ઇન અ રેક એંગલ એન્ડ મેટલ. એમાં પહેલો ટોપિક છે, જો ક્લિયરન્સ એંગલ ખૂબ ઓછો રાખવામાં આવે અથવા ઝીરો રાખવામાં આવે તો રેક એંગલ વધશે અને કટિંગ એજ શું કહેવાય વર્કપીસને કાપી શકતે નહીં, તેથી ચીઝલ શું થઈ જશે? સ્લિપ થઈ જશે. તો ચીઝલ શું થશે? સ્લિપ થશે. ઓપ્શન એ જુઓ, આપણા ઓપ્શન જોડે મેચ થઈ જાય છે. તમને જે ગઈકાલે જે રીતે મેં સમજાવ્યું હતું આપણે આ વસ્તુની વાત ચીઝલમાં કરી દઈએ કે આ રીતે ચીઝલ આપવામાં આવે છે. એનો એક આ એંગલ છે, આ એંગલને ક્લિયરન્સ એંગલ કહેવાય છે. શું કહેવાય છે? ક્લિયરન્સ એંગલ. અને આને શું કહેવાય છે? રેક એંગલ કહેવાય છે. હવે જ્યારે આ ક્લિયરન્સ એંગલ ઘટશે એટલે કે જો ચીઝલ આવી રીતે આવશે આમ આટલી બધી ક્રોસ થઈ જશે તો એ જોબ ઉપરથી સ્લિપ થઈ જશે પણ જોબને કાપશે નહીં. અને જો રેક એંગલમાં આ જે એંગલ છે આ ક્લિયરન્સ એંગલ જો બહુ વધારે કરશો આ રીતે કરશો તો એ જોબને કાપવાની જગ્યાએ અંદર એને ડીપમાં ઉતરી જશે બરાબર. એટલા માટે મારું લેક એંગલ અને ક્લિયરન્સ એંગલ જે છે બહુ પર્ટિક્યુલર પરફેક્ટ હોવો જોઈએ. તમારે કયા જોબ માટે કેટલો રેક એંગલ ને એ બધું રાખવાનું હોય છે એ તમને એ જ 87 નંબરના પેજ ઉપર નીચે ક્રમમાં એક શું કહેવાય કે બ્રેકેટ અને કોષ્ટક બનાવીને આપેલું છે. ક્વેશ્ચન નંબર 58
58 નંબરના ક્વેશ્ચનની વાત કરીએ. એમાં શું પૂછેલું છે, નેમ ઓફ ધ પ્રોપર્ટી ઓફ અ મેટલ ઇઝ રેઝિસ્ટ ધ શું કહેવાય કે એફર્ટ ઓફ ધ ટેન્સાઇલ વિધાઉટ શું ફોર્સ, બરાબર, વિધાઉટ ફોર્સ. એટલે કે જો ધાતુને એક જ જગ્યાએ વારંવાર બળ લગાવવામાં આવે છતાં પણ તેની જગ્યાએથી તૂટી જતી નથી, આ બળને શું કહેવાય છે? તો આ બળને તમારે એનો ક્વેશ્ચનનો આન્સર શોધવો હોય તો ચોપડીમાં પેજ નંબર 104 શોધી લો, 104 સેમિસ્ટર 1માં, એમાં સેકન્ડ નંબરનો ઓપ્શન જુઓ, ટેનાસિટી, બરાબર. તો ટેન્સિટી શું છે કે ધાતુને એક જ જગ્યાએ વારંવાર બળ લગાવવાથી છતાં પણ તેની જગ્યાએ તેને તૂટવા દેતી નથી, બરાબર. ક્વેશ્ચન નંબર 59ની વાત કરીએ, ઓગણસાઠ નંબરનો ક્વેશ્ચન શું પૂછેલું છે, એમાં શું પૂછેલું છે કે એક્સ તરીકે દર્શાવેલો ભાગ શું છે? ભાઈ માઇક્રોમીટરની આકૃતિ છે, બેસિકલી જોવા જઈએ તો એનવિલ છે. શું કહેવાશે આને? એનવિલ કહેવાશે. ચોપડીમાં જોશો, ધ્યાન આપશો તો 110 નંબરના પેજ ઉપર તમને એ વસ્તુ આપેલી છે, સેમિસ્ટર 1માં, સેમિસ્ટર 1માં તમને વસ્તુ આપેલી છે. 60 નંબરનો ક્વેશ્ચન શું આપેલું છે, વોટ ઇઝ ધ એક્યુરેસી ઓફ અ મેટ્રિક આઉટસાઇડ માઇક્રોમીટર, વોટ ઇઝ ધ એક્યુરેસી ઓફ અ મેટ્રિક આઉટસાઇડ માઇક્રોમીટર, સેમ ટુ સેમ પેજ ઉપર, તેની ચોકસાઈ 0.01 mm હોય છે. તો માઇક્રોમીટરની ચોકસાઈ કેટલી છે, એટલે કે લિસ્ટ કાઉન્ટ જે છે કેટલું છે, 0.01 mm હોય છે. 61 નંબરના પેજની વાત કરીએ, સોરી 61 નંબરનો ક્વેશ્ચન, 61 નંબરના ક્વેશ્ચનમાં શું છે કે એક્સ તરીકે જે ભાગ દર્શાવેલો છે, એક્સ તરીકે દર્શાવેલો ભાગ શું છે એવું તમને પૂછેલું છે. એમાં સેમિસ્ટર 2માં પેજ નંબર 75 કાઢો, 75 નંબરનો પેજ કાઢો, એમાં તમને આપેલું છે. જુઓ 75 નંબરના પેજ ઉપર કયો એંગલ છે, સેમ આકૃતિ છે, પોઈન્ટ એંગલ છે. કયો એંગલ છે? પોઈન્ટ એંગલ છે. એટલે શું કહેવાશે? એનો ઓપ્શન ડી આવશે. 62 નંબરનો ક્વેશ્ચન, એમાં શું પૂછેલું છે, શું કહે કે વિચ ટાઈપ ઓફ અ ટેપર ઇઝ અ પ્રોવાઈડેડ ઇન અ ડ્રિલ શેન્ક. ડ્રિલની જે શેન્ક હોય છે એ ડ્રિલની શેન્કમાં કયા પ્રકારનું ટેપર જે છે એ આપવામાં આવે છે, એ સેમિસ્ટર 2માં પેજ નંબર 87 શોધશો. તો એમાં આપેલું છે સેકન્ડ પેરેગ્રાફમાં, ડ્રિલને તેના 5 અલગ અલગ મોર ટેપર આપવામાં આવે છે. કયું ટેપર આપવામાં આવે છે? એમાં મોર ટેપર આપવામાં આવે છે. ક્વેશ્ચન નંબર 63, 63 નંબરનો ક્વેશ્ચન, એમાં શું પૂછેલું છે, વિચ ઇઝ અ યુઝ ઓફ અ રિમૂવ, વિચ ઇઝ અ યુઝ ટુ રિમૂવ અ ડ્રિલ એન્ડ સોકેટ ફ્રોમ ધ ડ્રિલ મશીન સ્પિન્ડલ. એટલે કે ડ્રિલ મશીનના સ્પિન્ડલમાંથી ડ્રિલના સોકેટને દૂર કરવા માટે શેનો ઉપયોગ થાય છે. સેમ પેજ નંબર 87 નંબરના પેજ ઉપર છેલ્લો ટોપિક જુઓ, શું આપેલું છે, ડ્રિફ્ટ મળ્યું, ડ્રિફ્ટની પાછળ ઉપયોગ જોવાનો. ડ્રિફ્ટનો ઉપયોગ ડ્રિલ અને સોકેટને મશીન સ્પિન્ડલમાંથી બહાર કાઢવા માટે કરવામાં આવે છે. તો શેનો ઉપયોગ થશે? ડ્રિફ્ટનો ઉપયોગ થશે. 64 નંબરનો ક્વેશ્ચન વાત કરીએ, નેમ ઓફ ધ ટેપ રેન્ચ ઇઝ અ યુઝ ટુ રેસ્ટિકેટેડ પ્લેસીસ. એટલે કે જ્યાં બિલકુલ શું કહેવાય કે જોબને જ્યાં ટેપિંગ કરવાની જગ્યા નથી મળતી પર્ટિક્યુલર, એવી ટેપિંગ કરવાની જગ્યા ઉપર મારે જો ટેપિંગ કરવું હોય તો મારે કઈ ટેપ રેન્ચનો ઉપયોગ કરવો પડશે એવું આપણને પૂછેલું છે. એ સેમ 118 નંબરનું પેજ કાઢજો, સેમિસ્ટર 2ની અંદર, બરાબર. એમાં ટી હેન્ડલ ટાઈપ ટેપ રેન્ચ આપેલી છે. એમાં છેલ્લેથી ત્રીજી લાઈન જુઓ, શું આપેલું છે છેલ્લે બીજી લાઈન, આ ટેપ રેન્ચનો ઉપયોગ મર્યાદિત જગ્યામાં કરવામાં આવે છે, તેને એક જ હાથ વડે ફેરવામાં આવે છે, બરાબર. અને આ ટેપ રેન્ચને કઈ ટેપ રેન્ચ કહેવાય છે? ટી હેન્ડલ ટેપ રેન્ચ કહેવાય છે. એટલે મર્યાદિત જગ્યા માટે કઈ ટેપ રેન્ચ વપરાશે? ટી હેન્ડલ ટાઈપ ટેપ રેન્ચનો ઉપયોગ કરવામાં આવશે. આગળ વાત કરીએ આપણે ક્વેશ્ચન નંબર 65, શું આપેલું છે, ઇન ધ ISO મેટ્રિક થ્રેડ કેલ્ક્યુલેટ ધ ટેપ ડ્રિલ સાઇઝ ફોર M10 ઇન્ટુ 1.5. આ ક્વેશ્ચન આપણે એકવાર સોલ્વ તો કરીએ, પણ ઘણીવાર શું થાય છે, આપણને પૂછી લે છે કે M10 × 1.5 માં 10 શું દર્શાવે છે. તો આ શું છે? થ્રેડનો વ્યાસ છે. શું છે? થ્રેડનો વ્યાસ. આના કરતાં અલગ ક્વેશ્ચન થયો. 1.5 શું છે? એ થ્રેડની પીચ છે. શું છે? આ થ્રેડની પીચ છે. અને જ્યારે એમ જે છે એ શું છે? મેટ્રિક થ્રેડ છે. કઈ થ્રેડ છે? મેટ્રિક થ્રેડ છે. જ્યારે એના સિવાય શું કહેવાય કે ગુણાકાર દેનો સિમ્બોલ છે, એનો કોઈ પ્રશ્ન છે નહીં. એટલે આને પણ ધ્યાનમાં રાખવાનું છે. અને આ પ્રશ્નને સોલ્વ કરવો હોય તો આના પણ આખા દાખલા જે છે પર્ટિક્યુલર આવતા હોય છે. અને એ જો તમારે જોવા હોય તો પર્ટિક્યુલર જે છે પેજ નંબર 120 ઉપર એક્ઝામ્પલ નંબર 1 આપેલો છે, સેમેસ્ટર 2 પેજ નંબર 120, બરાબર. તમે એને સોલ્વ કરશો એટલે કેટલો જવાબ આવશે? 8.2 એનો જવાબ તમને જોવા મળી જશે. ખ્યાલ આવી ગયો, બરાબર. આગળ આપણે નેક્સ્ટમાં વાત કરીએ એના પછીના ક્વેશ્ચન્સની. શું આપેલું છે એમાં, જુઓ એક મિનિટ, એમાં આપેલું છે એના પછીનું ક્વેશ્ચન જોઈ લો. એમાં આપણને એવું આપેલું છે, આવી રહ્યું 66 નંબરનો ક્વેશ્ચન, કે વોટ ઇઝ ધ ફીડ યુનિટ ઇન અ ડ્રિલિંગ ઓપરેશન. ડ્રિલિંગ કરતા સમયે જે ફીડ હોય છે
એ ફીડનું યુનિટ શું છે, આપણાને એવું પૂછેલું છે. સેમિસ્ટર ટુ જુઓ, પેજ નંબર 81 કાઢો. સેમિસ્ટર ટુ છે એમાં પેજ નંબર 81 શોધી લો. 81 નંબરના પેજ ઉપર તમે ધ્યાનથી જોશો, તમને નીચે આપેલું છે ફીડ આપેલું છે, છેલ્લો ટોપિક આપેલો છે. એમાં જુઓ, એક સંપૂર્ણ પરિભ્રમણ દરમિયાન ડ્રિલ વર્કપીસમાં કેટલું આગળ વધે છે તેને ડ્રિલની ફીડ કહેવામાં આવે છે. ઘણીવાર છે ને એની વ્યાખ્યા પણ પૂછી લે છે કે એક આટામાં ડ્રિલ દ્વારા કાપવામાં આવેલું અંતર એટલે શું, આરપીએમ પૂછશે, ફીડ કહેશે, ઝડપ કહેશે, વ્યાસ કહેશે, એમાં શું જવાબ આવશે, ફીડ આવશે. આગળ વધો, એમાં ફીડને મિલીમીટરના 100માં ભાગ દ્વારા દર્શાવવામાં આવે છે. ઉદાહરણ તરીકે 0.003 mm તેને શેના વડે દર્શાવાય છે, મિલીમીટર પર રિવોલ્યુશન એટલે કે mm મિલીમીટર. સેકન્ડ નંબરનો ઓપ્શન જુઓ, mm પર રિવોલ્યુશન એટલે કે mm પર મતલબ કે એનું જે રિવોલ્યુશન એટલે કે આંટો છે તે કહેવાય, એટલે ઓપ્શન બી આવશે. એમાં 67 નંબરની વાત કરીએ, 67 નંબરના ક્વેશ્ચનમાં શું પૂછેલું છે, આપણને એવું પૂછેલું છે કે નેમ ઓફ ધ પાર્ટ્સ ઇઝ માર્ક ઇન એક્સ ઇન અ વર્નિયર કેલિપર. વર્નિયર કેલિપરમાં એક્સ તરીકે જે દર્શાવેલો ભાગ છે એ ભાગ કયો છે, તેની અંદર તમને શું કહેવાય, ચોપડીમાં સેમિસ્ટર વન જુઓ. સેમિસ્ટર વનમાં 126 નંબરનું પેજ કાઢો. 126 નંબરના પેજ ઉપર તમને શું જોવા મળશે, વર્નિયર કેલિપરની પર્ટિક્યુલર જે છે આકૃતિ જોવા મળી જશે, અને એમાં તમને એનો જવાબ પણ મળશે. શું છે, ડેપ્થ બાર છે, મળી ગયો સી ઓપ્શન, મળી ગઈ આકૃતિ. 68 નંબરના ક્વેશ્ચનની વાત કરીએ, શું આપેલું છે, વોટ ઇઝ ધ એક્યુરેસી ઓફ અ પ્રોટેક્ટર હેડ ઇન અ કોમ્બિનેશન સેટ. કોમ્બિનેશન સેટ જે હોય છે એ ટોટલ 3 ભાગ ધરાવે છે, સ્ક્વેર હેડ, રાઉન્ડ હેડ અને પ્રોટેક્ટર હેડ. પ્રોટેક્ટર હેડ જે છે એનો ઉપયોગ શું થાય છે, તો કે 0 થી 180 ડિગ્રીના એંગલને ચેક કરવા માટે તેનો ઉપયોગ થાય છે. દરેકનો તમને ઉપયોગ પણ ખબર હોવી જોઈએ. અને શું કહેવાય, તમને આ જે ક્વેશ્ચન્સ છે તમારી ચોપડીમાં પેજ નંબર 34 પેજ નંબર 34 જ્યારે તમે એને જોશો, 34 નંબરનો પેજ, એમાં તમને આપેલું છે. શું આપેલું છે, 34 નંબરના પેજ ઉપર એકવાર 33 નંબરના પેજ ઉપર છેલ્લી લાઈન જોઈ લો, પ્રોટેક્ટર હેડની આકૃતિ મળી ગઈ, તેમાં 0 થી 180 ડિગ્રી માર્ક કરેલ હોય છે, અને એના પછી પેજ પલટાવો 34 ઉપર, તે 1 ડિગ્રીની ચોકસાઈમાં ખૂણાનું મેઝરિંગ અને માર્કિંગ કરી શકે છે. તો કેટલો આન્સર આવશે એનો, 1 ડિગ્રી આન્સર આવશે, મળી ગઈ એ ઓપ્શન. 69 નંબરનો ક્વેશ્ચન શું આપેલું છે, વોટ ઇઝ ધ એક્યુરેસી ઓફ ટ્રાય સ્ક્વેર. ઘણા બધા છોકરાનો પ્રશ્ન થાય એક્ઝામ કે ટ્રાય સ્ક્વેર તો ખાલી રાઇટ એંગલ 90 ડિગ્રી માપવાનું જ કામ કરે ને, એની એક્યુરેસી ક્યાંથી હોય. પણ ટ્રાય સ્ક્વેર પણ જે છે પર્ટિક્યુલર પોતાની એક્યુરેસી ધરાવે છે, એટલા માટે તમને જે પ્રમાણે સમજાવ્યું છે કે તમે પર્ટિક્યુલર તમારા દરેક પેજને જ્યારે પણ કોઈ ટોપિક વાંચતા હોય તેના મેઇન પોઈન્ટ પર ખાસ ફોકસ કરો. ચોપડીમાંથી વાંચતા હોય તેને અંડરલાઈન કરો. બુક્સમાં તમને નોટ ચોપડામાં લખવાનું કહે છે, એનો મેઇન પર્પઝ આ જ હોય છે કે તમે એકવાર એને વાંચો અને પછી વાંચ્યા પછી તમે એને શાંતિથી ધ્યાનપૂર્વક એને લખો તો તમને મોઢે પણ રહેશે ને તમારે વસ્તુને ગોખવી નહીં પડે, બરાબર. તો ટ્રાય સ્ક્વેરનો ટોપિક મળી ગયો 79 નંબરના પેજ ઉપર. એની આકૃતિની નીચે આપેલું છે, તેના ભાગ છે બ્લેડ, સ્ટ્રેટ એજ અને સ્ટ્રોક. એની નીચે જુઓ, ટ્રાય સ્ક્વેરની માપવાની ચોકસાઈ ખૂબ જ સૂક્ષ્મ હોય છે, તે 10 mm 0.002 mm ચોકસાઈ ધરાવે છે. આપણે પ્રશ્નમાં જોઈએ તો તમારો ઓપ્શન સી જોઈ લો, શું છે, 0.002 પર્ટિક્યુલર પર 10 mm. એમાં ઘણા બધા છોકરાઓ છે ને વર્નિયર કેલિપર નાખીને આવે છે, ધ્યાન રાખજો. અને વર્નિયર કેલિપરનું લિસ્ટ કાઉન્ટ 0.02 હોય છે, જ્યારે ટ્રાય સ્ક્વેરનું 0.002 છે, 0.002 છે, આને ધ્યાનમાં રાખજો, આમાં ભૂલ ના થાય કોઈ છોકરાને, બરાબર. એના પછી વાત કરીએ આજનો છેલ્લો ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 70 શું પૂછેલું છે, વિચ પંચ ઇઝ અ યુઝ ફોર અ વિટનેસ માર્ક. વિટનેસ માર્ક માટે કયા પંચનો ઉપયોગ કરવામાં આવે છે. ચોપડીમાં જઈશું તો પેજ નંબર 76 શોધી લો. પેજ નંબર 76 ઉપર તમને આપેલું છે, શું આપેલું છે, પેજ નંબર 76 ઉપર જો, એમાં પહેલી લાઈન આપેલી છે, તે દોરેલી લાઈન ઉપર વિટનેસ માર્ક કરવા માટે થાય છે. પરંતુ જ્યારે આપણે પેજ નંબર પાછું પલટાઈશું 75, તો એમાં પ્રિંક પંચ ઓપ્શન આપેલો છે. આની અંદર પંચમાં પ્રોબ્લેમ એવો છે કે જે પંચનું એંગલ 30 ડિગ્રીનું હોય છે એને પ્રિંક પંચ કહેવાય છે, અને જેનો એંગલ 60 ડિગ્રીનું હોય છે તેને શું કહેવાય છે, ડોટ પંચ કહેવાય છે. શું કહેવાય છે, ડોટ પંચ. 90 ડિગ્રી હશે એને સેન્ટર પંચ કહેવાશે, ખ્યાલ આવી ગયો. એટલે આનો જે આન્સર છે વિટનેસ માર્ક માટે એ કયો પંચ આવશે, ડોટ પંચ, એનો આન્સર તમારો આવશે. ખ્યાલ આવી ગયો બધાને. આશા કરું તમારો વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક બટન પર લાઇક કરી દેજો. જો તમારા દોસ્તિયાર હોય તેના જોડે તેને શેર કરજો, અને કોઈ અસમજણીય ડિફિકલ્ટી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો. અને જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, અને વિડીયોને જલ્દી મેળવવા માટે બેલ આઇકોન પર પ્રેસ કરી અને જો તમારે વિડીયોને જલ્દી મેળવવું હોય
तो ते माटे तमे ऑल नोटिफिकेशन पर क्लिक करी देजो जेथी वीडियो तमारे जल्दी थी तमारे नोटिफिकेशन थ्रू मळी रहे। आ वीडियो साथे फरी मळीशुं, त्यां सुधी स्वस्थ रहो, तंदुरस्त।